સ્કૂલની બહાર કે ખરીદીની બજારમાં કે રસ્તા પર મળતા ચટપટા આંબોળિયા જોઈએ ને ત્યારે મન તો ખાવાથી રોકાય જ નહીં, અને જ્યારે આંબોળિયાની એક બાઈટ ખાઈએ ને ત્યારે મગજમાં એક અલગ જ સ્પાર્ક થાય. તો આ જ આંબોળિયાનો ઘરે 12 માસ ખાઈ શકીએ ને તેના માટે આ બહારનો ટેસ્ટ છે ને આજે ઘરમાં લાવીએ. એકદમ સહેલી રીતે બનતા આંબોળિયા આજે 2 અલગ અલગ સ્વાદમાં બનાવશું. જેના માટે મેં અહીં 1 કિલો તોતાપુરી કેરી લીધી છે, જેમાંથી 500 ગ્રામ કેરી છે ને તેના તીખા ચટપટા આંબોળિયા અને 500 ગ્રામ કેરીના ખાટા મીઠા આંબોળિયા બનાવશું. તીખા આંબોળિયા બનાવવા માટે સૌથી પહેલા કાચી કેરીની સ્લાઇસર વડે છાલ ઉખાડી લઈશું. અહીં 1 કેરીની છાલ ઉખાડી લીધી છે. તો આ જ રીતે તીખા ચટપટા આંબોળિયા અને મીઠા આંબોળિયા બનાવવા માટે બંનેની ધીમે ધીમે કરી અને છાલ ઉખાડી અને તૈયાર કરી લીધી છે. હવે છાલ ઉખાડેલી કેરીને હાથમાં લઈ એક મોટો ટુકડો અલગ કરી એક ભાગના લાંબા લાંબા આ રીતે ચોપર સ્ટેન્ડ પર રાખી અને ટુકડા કરવાના છે. લાંબા ટુકડા થઈ જાય ને એટલે એક આવો આડો કટ લગાવી મીડિયમ સાઈઝના ટુકડા કરી લેવાના. તેમાંથી બહાર જેવા પરફેક્ટ જ આંબોળિયા બની અને તૈયાર થશે. થિકનેસ પણ આવી રાખવાની. તો આ રીતે બધી કેરીને કટ કર્યા પછી આટલા 2 કેરીના ટુકડા તૈયાર થયા છે. તો આ ટુકડાને એક પોળા બાઉલમાં લઈ લઈએ, જેમાંથી તીખા ચટપટા આંબોળિયા બનાવવા માટે અડધી ટીસ્પૂન હળદર પાવડર અને 1 ટીસ્પૂન મીઠું આ કેરીના ટુકડામાં ઉમેરી દઈશું. સાથે અડધા લીંબુનો રસ પણ નીચોવી લેવાનો છે. કેરીની ખટાશ તો છે, પણ અડધા લીંબુનો રસ નીચોવાથી ટુકડા છે ને તે કાળા નહીં પડે. હાથ વડે મસાલાને કેરીમાં મિક્સ કરી દેવાના. એ પછી આ કેરીના બાઉલને હોલવાળું ઢાંકણ ઢાંકી 5 કલાક એમ જ આ ટુકડા રહેવા દઈશું, જેથી હળદર મીઠું અંદર સુધી ચડી જાય. હવે એ જ રીતે મીઠા આંબોળિયા બનાવવા માટે અહીં મેં બાકીને 2 કેરીના ટુકડા કરી લીધા છે, અને તે પણ પહેલી કેરીના ટુકડા કર્યા ને એટલી જ થિકનેસના રાખ્યા છે. તો આ ટુકડાને પણ એક પોળા બાઉલમાં કાઢી લેવાના. મીઠા આંબોળિયા બનાવવા માટે અહીં અડધી ટીસ્પૂન મીઠું અને મેઝરમેન્ટ 1 કપ અને વજનમાં 250 ગ્રામ ખાંડ આ કેરીના ટુકડામાં ઉમેરી દેવાની છે. એ પછી મિક્સ કરતા જઈ સ્પેચ્યુલા વડે ના ફાવે ને તો હાથ વડે ખાંડ અને મીઠાને કેરીમાં મિક્સ કરવાના. અહીં આ મીઠા આંબોળિયા બનાવવામાં મીઠું ના ઉમેરીએ ને તો પણ ચાલે, પરંતુ થોડું એવું મીઠું ઉમેરવાથી આ મીઠા આંબોળિયાનો સ્વાદ છે ને તે એકદમ સરસ આવે છે. મિક્સ થઈ ગયા પછી આ કેરીના ટુકડા ઉપર પણ હોલવાળી ડીશ ઢાંકી દેવાની અને 5 કલાક માટે ખાંડમાં આ કેરીના ટુકડાને એમ જ રહેવા દેશું, જેથી ખાંડ ઓગળી અને પાણી થઈ જાય અને કેરીના ટુકડામાં અંદર સુધી ગળાશ ચડી જાય. આશરે 5 કલાક પછી ચટપટા આંબોળિયા બનાવવા માટે હળદર મીઠું આપેલા કેરીના ટુકડાના હોલવાળું ઢાંકણ ખોલી અને જોઈ શકાય છે કે હળદર મીઠું લીંબુ છે ને તે કેરીના ટુકડા ઉપર સરસ ચડી નીચે તરફ થોડું ખાટું પાણી પણ છૂટું પડ્યું છે. તો મોટા વાસણ ઉપર ગળણી રાખી તેમાં આ કેરીના ટુકડા ઉમેરી દેવાના, જેથી તેમાં થયેલું ખાટું પાણી અલગ થઈ જાય અને ટુકડા થોડા એવા કોરા થઈ જાય. એ દરમિયાન તીખા ચટપટા આંબોળિયા બનાવવા માટેનો એક ખાસ મસાલો બનાવવા માટે એક બાઉલની અંદર 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, સાથે અડધી ટીસ્પૂન સંચળ પાવડર અને 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરી અને બધું સરસ રીતે મિક્સ કરવાનું છે. ચટપટા આંબોળિયા માટેનો આ મસાલો તૈયાર થઈ ગયો છે. તો બીજી તરફ હળદર મીઠું અને લીંબુ આપેલા કેરીના ટુકડા છે ને તેમાંથી પણ પાણી નીતરી તે કોરા થઈ ગયા છે. તો આ કેરીના ટુકડાને નિતારી એક મોટી થાળીમાં ઉમેરી દઈશું. હવે આ સમયે બનાવેલો મસાલો છે ને તે કેરીના આ ખારા ટુકડામાં ઉપરથી સ્પ્રેડ કરી દેવાનું. મીઠું તો પહેલેથી જ ઉમેરેલું હોવાથી અલગથી ઉમેરવાની જરૂર નથી. હવે ઉમેરેલો મસાલો છે ને તે હાથ વડે જ એકદમ સરસ કેરી ઉપર ચડી જાય ને એવો મિક્સ કરી દેવાનો છે. સરસ મિક્સ કર્યા પછી મસાલાવાળી કેરીના આ ટુકડાને આ ડીશમાં જ ફેલાવી અને રાખી દઈશું, અને ઘરમાં જ પંખા નીચે લગભગ 2 દિવસ સુધી સુકાવા દેવાના, જેથી આપણને જોઈએ ને તેવા થોડા એવા સોફ્ટ અને થોડા કડક આંબોળિયા બની અને તૈયાર થાય. એ જ રીતે હવે ખાંડ મિક્સ કરેલા કેરીના ટુકડા હતા ને તેમાં ખાંડ ઓગળી અને પાણી પણ થઈ ગયું છે, અને આ ગળ્યા કેરીના ટુકડાને જ એક ચાળણીમાં પાણી સહિત જ ઉમેરી દઈશું, જેથી ખાંડનું ગળ્યું પાણી છે ને તે અલગ થઈ જાય. 3 થી 4 મિનિટમાં કેરીના ટુકડામાંથી ખાંડનું પાણી અલગ થઈ ગયું છે. આ પાણી ફેંકી ના દેતા તેને બોટલમાં ભરી અને ફ્રીઝમાં રાખી દો ને. આ ખાંડના પાણીમાં કાચી કેરીની સ્વાદ અને ફ્લેવર પણ હોય છે, જેથી જોઈએ ને ત્યારે ગરમીમાં આ પાણીમાંથી શરબત બનાવી અને ઉપયોગી થાય છે.
અહીં નીતરેલા ગળિયા કેરીના ટુકડા છે ને તે એક મોટી પોળી થાળીમાં ઉમેરી દઈશું. આ ટુકડાને પણ થાળીમાં બધા આ રીતે ફેલાવી દેવાના છે અને પછી આ ડીશને પણ 2 થી 3 દિવસ માટે ઘરમાં પંખા નીચે કોરા થવા રાખી દેવાના, જેથી તેનો કલર ઉજળો સરસ જળવાઈ રહે. અહીં 48 કલાક પંખા નીચે સૂકવ્યા પછી તીખા ચટપટા આંબોળિયા જોઈ શકાય છે કે સુકાઈ અને કોરા થઈ ગયા છે. થોડા એવા સોફ્ટ રહી મસાલો પણ સરસ ચડ્યો છે અને થોડા એવા કડક પણ થયા છે. હવે આ તીખા ચટપટા બનેલા આંબોળિયાને એક બાઉલમાં ઉમેરી દઈશું અને ત્યાર પછી 1 ટીસ્પૂન ખાંડનો પાવડર લઈશું. અહીં ચટપટા આંબોળિયામાં જો મીઠાશ પસંદ ના હોય ને તો ખાંડ પાવડર નહીં ઉમેરવાનો. અહીં તીખા ચટપટા સાથે થોડા ગળિયા આંબોળિયા કરવા માટે 1 ટીસ્પૂન ખાંડનો પાવડર ઉમેરી દઈશ. હાથ વડે જ આ ખાંડના પાવડરને લગભગ 4 થી 5 મિનિટ મિક્સ કરવાના છે, જેથી ખાંડનો પાવડર છે ને એ આ તીખા ચટપટા આંબોળિયા પર એકદમ સરસ ચડી જાય. બનેલા ચટપટા આ આંબોળિયાને તમે ચાખશો ને તો બહાર મળતા તીખા ચટપટા આંબોળિયાનો સ્વાદ યાદ આવી જ જશે, એટલા ટેસ્ટી. આ આંબોળિયાને બનાવી એરટાઇટ કન્ટેનરમાં ભરી અને રાખી દો ને તો મહિનાઓ સુધી એવા ટેસ્ટના જળવાઈ રહે છે. એ જ રીતે હવે અહીં ગળિયા આંબોળિયા છે ને તે પણ જુઓ કેટલા સરસ ઘરમાં સુકાય અને થોડા એવા કડક અને થોડા એવા સોફ્ટ રહ્યા છે. પણ હજી થોડી ઉપરથી ગળાશ ઉમેરવા માટે બનેલા આંબોળિયાને એક બાઉલમાં ઉમેરી દેવાના અને ત્યાર પછી તેની ઉપર 1 ટીસ્પૂન ખાંડનો પાવડર ઉમેરી દઈશું. હાથ વડે આ આંબોળિયાને પણ મિક્સ કરવાના, જેથી આંબોળિયામાં ખાંડનો પાવડર એકદમ સરસ ચડી જાય. ખાંડના પાણીમાં આ કેરીના ટુકડાને રાખવાથી આંબોળિયા અંદર સુધી તો ગળ્યા થઈ જ ગયા હશે, પરંતુ કેરીની ખટાશ પણ છે, તેથી ઉપરથી થોડો એવો ખાંડનો પાવડર ઉમેરવાથી બહુ સરસ મીઠા ટેસ્ટમાં આંબોળિયા બની અને તૈયાર થાય છે. આ આંબોળિયાને પણ એરટાઇટ કન્ટેનરમાં ભરી અને રાખી દો ને તો મહિનાઓ સુધી સારા રહે છે અને પછી મન થાય ને ત્યારે તીખા ચટપટા આંબોળિયા કે પછી મીઠા આંબોળિયાનો સ્વાદ ઘરમાં જ મેળવી શકાય. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ ઉપયોગી, બધાને ભાવતા તીખા મીઠા ચટપટા આંબોળિયાની રેસીપી આજે મેં તમારી સાથે શેર કરી. રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને બધાને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. આવતીકાલે ફરી મળશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.